અમાવસની ઘનઘોર રાત્રિની અંદર નીરવ શાંતિમાં ફાનસ પોતાનું અંજવાળું પાથરી રહ્યું હતું. ફાનસના પરિવારના લોકો આપસમાં વાતો કરી રહ્યા હતા. તેની અંદર દીપક ઝળહળી રહ્યો હતો તો પ્રકાશ કહેવા લાગે છે કે મારા પ્રકાશના કારણે આ રસ્તો દેખાઈ રહ્યો છે. તો એની અંદર જે વાટ હતી એ વાટ કહેવા લાગે છે કે રેવાજી, હું છું એટલે તું પ્રકાશ કરી રહ્યો છું. અગર હું ના હોય તો આ પ્રકાશ ન હોય. તો એટલી વારમાં જે ફાનસનો ચારે બાજુ કાચનો કોટો હતો એ કહેવા લાગે છે કે રહેવા દો, તમારાથી પ્રકાશ નથી થઈ રહ્યો, મારા કારણે છે. હું આજુબાજુમાં છું એટલે તમે પ્રકાશિત છો, બાકી તો ક્યારના હવાના ચોકાથી તમારો પ્રકાશ ઓલવાઈ ગયો હોત. જે આપસમાં બધાની વચ્ચે વાતો થઈ રહી હતી એવામાં અચાનક અંધારું થઈ, પ્રકાશ ઓલવાઈ ગયો. શેના કારણે? ખબર પડી તો એમાંથી દિવેલ પૂરું થઈ ગયું હતું. જે શાંત હતું, જે મૌન હતું, જેના કારણે પ્રકાશ થઈ રહ્યો હતો. ત્યારે ખબર પડી કે જેનાથી પ્રકાશિત હતું એ તો મૌન હતું. બસ એવી રીતે આ સંસારની અંદર આપણે જોઈએ છીએ કે આપણા જીવનની અંદર જે આપણું જીવન પ્રકાશિત છે તો શેના કારણે છે? હંમેશા આપણું જીવન વ્યતીત થાય છે તો વ્યક્તિને એવું થાય છે કે આંખ જોઈ રહી છે, આપણે આ સંસારને જોઈ રહ્યા છીએ તો આંખના કારણે આપણે સંસારને જોઈ શકીએ છીએ. જે કઈ સંસારમાં આપણે સાંભળીએ છીએ તો વ્યક્તિને એવું છે કે આપણા કાન છે તો આપણે આ જગતની હર વસ્તુ જે ક્રિયા થઈ રહી છે જેને આપણે સાંભળી શકીએ છીએ. મોઢું બોલે છે તો વ્યક્તિને એવું છે કે આ મોઢાના જીભના કારણે આપણે શબ્દ ઉચ્ચારણ કરી શકીએ છીએ. હાથ પગ કામ કરી શકે છે, શરીરની ઇન્દ્રિયો છે જે હર કાર્ય કરી રહી છે, મગજ ચાલે છે, હૃદય ચાલે છે, કિડની ચાલે છે. તો હંમેશા આપણા જીવનમાં બી આપણને એવો જ આભાસ થાય છે કે કિડનીના કારણે શરીર કામ કરે છે, લીવરના કારણે કામ કરે છે, તો હૃદય છે એના કારણે કામ કરે છે. પણ વ્યક્તિનું પૂરું જીવન એ જ આભાસમાં જતું રહે છે કે શરીરની ઇન્દ્રિયો દ્વારા ચાલે છે. પણ જ્યારે અંતિમ સમય આવે છે, આ શરીરમાંથી પ્રાણ નીકળી જાય છે, ત્યારે આપણા જીવનમાં અંધકાર છવાઈ જાય છે. ત્યારે વ્યક્તિને ખ્યાલ આવે છે કે વાસ્તવની અંદર શરીરમાં જે ઇન્દ્રિયો કાર્ય કરી રહી હતી એ કોઈ આંખના કારણે નહીં, કોઈ કાનના કારણે નહીં, કોઈ હાથ પગના કારણે નહીં, કોઈ હૃદયના કારણે નહીં, પણ એક એવી મૌન શક્તિ હતી જે શ્વાસ નીકળતાની સાથે જ આપણા જીવનનો જે દીપક છે એ બુઝાઈ જાય છે. તો વાસ્તવમાં જે જીવનમાં પ્રકાશ છે એ શેના કારણે છે? બસ એક પવિત્ર શક્તિ છે જેને આપણે આત્મા કહીએ છીએ, જેને આપણે શ્વાસ કહીએ છીએ, કે જેના આધારે આ પૂરું શરીરની ઇન્દ્રિયો કાર્ય કરી રહી છે. તો આખીરમાં જે મૌન છે, જેવી રીતે આપણે એક બંગલો જોઈએ છીએ તો બંગલાને જોતાની સાથે જ આપણી દ્રષ્ટિ હંમેશા બહારી બંગલાને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે વાહ, કેટલું સુંદર આ બંગલો છે, એમાં કેટલું સરસ કલર કર્યો છે, કેટલું સરસ એમાં ફર્નિચર કામ કર્યું છે. બંગલાને જોઈને આપણને બંગલાની સુંદરતા દેખાય છે, પણ વાસ્તવની અંદર આજ સુધી આપણે એવું ક્યારેય જોયું ખરા કે આખીર આ બંગલાની સુંદરતા છે તો શેનાથી છે? આખીર આ બંગલો જે ઉભેલો છે તો મૂળ એનો આધાર શું છે? આજ સુધી આપણે બંગલાને જોઈ અને કદાપી એવું નથી વિચાર્યું કે બંગલો શેના આધારે ટકેલો છે, બંગલાની સુંદરતા શેનાથી છે. પણ સત્ય હકીકત તો એ છે કે બંગલાની સુંદરતા, બંગલાનો આધાર કંઈક ઓર જ વસ્તુ છે કે જેના આધારે પૂરો બંગલો ટકેલો છે. પણ હંમેશા આપણે બહારની સુંદરતા જોઈ તો બંગલાનો આધાર શું છે? એક પાયો હોય છે, જે પાયાને આધારે પૂરો બંગલો ટકેલો હોય છે. પણ પાયો ક્યારે દેખાય છે ખરા? શું આજ સુધી આપણે ક્યારે પાયાને જોવાની કોશિશ કરી ખરા? અને હકીકત જે પાયો હોય છે, જેના આધારે બંગલો ટકેલો હોય છે ને, એ પાયો ક્યારે દેખાતો નથી. હંમેશા એ પાયાને જોવા માટે આપણે અંદર જવું પડે છે. જ્યારે અંદર તમે જાઓ તો ખ્યાલ આવે કે એ પાયાને આધારે આખો બંગલો ટકેલો છે. પરંતુ હંમેશા આપણે બંગલાના સુંદરતાને વખાણ કરીએ છીએ, પરંતુ ક્યારેય પાયાના વખાણ નથી કર્યા. બસ એવી જ હાલત, એવી જ પરિસ્થિતિ આજ આપણે આપણા જીવનની અંદર કરી રહ્યા છીએ કે હંમેશા આપણે જીવન શરીરની સુંદરતાને જોયું છે, હંમેશા શરીરને સજાવ્યું છે, પણ આખિર આપણે એ નથી વિચાર કર્યો
કે આખિર શરીરની સુંદરતા છે તો કોના કારણે છે? આ શરીરરૂપી જે બંગલો ટકેલો છે એ કોના આધારે છે? કોઈ તો આધાર છે કે જેના આધારે આ બંગલો ટકેલો છે, પણ જેમ બહારના બંગલાનો પાયો દેખાતો નથી ને, બસ ઠીક એવી જ રીતે આ શરીરને ધારણ કરનાર કોઈ શક્તિ છે, આ શરીરનો કોઈ આધાર છે કે જેના આધારે આપણો આ શરીરરૂપી બંગલો ટકેલો છે. તો વાસ્તવમાં એ આધાર શું છે? અને એ આધાર જે પાયો છે ને એ ક્યારે દેખાતો નથી, એ અંદર છે. બસ એવી જ રીતે આ જીવનનો જે આધાર છે, જીવનનો જે પાયો છે, અને એ આધાર પણ આપણા અંતર જગતમાં છે. અગર જો કોઈ સદગુરુ મળે તો માનવને બાહરિક દુનિયામાંથી આંતરિક જગતમાં લઈ જવાનો પ્રયાસ કરે છે. જે આપણા જીવનનો મેઇન આધાર છે, મેઇન પાયો છે ને, ત્યાં સુધી આપણને પહોંચાડે છે કે વાસ્તવની અંદર આ શરીરની સુંદરતા, શરીર જે કાર્ય કરી રહ્યું છે તો એનો કોઈ મૂળ પાયો છે, મેઇન આધાર છે. અને એટલા માટે જ્ઞાની સંતોને, મહાપુરુષોએ હંમેશા માનવ સમાજને એ સમજાવવા માટેની કોશિશ કરી છે કે એ પાયો શું છે, એ આધાર શું છે, એ શક્તિ કોણ છે કે જે શક્તિ દ્વારા જેની રચના કરવામાં આવી છે. જેમ હંમેશા વ્યક્તિ બંગલો બનાવે છે, સુંદર બંગલાની રચના કરે છે, અને એ બંગલો બનાવ્યા પછી વ્યક્તિ બંગલામાંથી બહાર રહેવા નથી જતો. હંમેશા બંગલો બનાવ્યા પછી વ્યક્તિ બંગલાની અંદર જ રહે છે. એવી જ રીતે જેણે આ માનવ શરીરની રચના કરી, જે આનો સર્જક છે, જે ઈશ્વર છે, જેણે આ બંગલો બનાવ્યો છે, તો એ જ બનાવનારો ઈશ્વર આપણા બધાની અંદર જ બેઠો છે. સર્જનહાર આપણા દરેકની અંદર બેઠો છે. એ પણ આમાંથી કે બહાર રહેવા માટે નથી ગયો, પણ હાલત એવી છે કે એનો સર્જક જે છે ને, એની શોધ, એની તલાશ હંમેશા આપણે બાહરિક દુનિયામાં કરી છે. હંમેશા આપણે જગતમાં દોડ લગાવી છે. એ જ દોડ જ્યારે આપણી આંતરિક જગતની થઈ જાય ને, તો વ્યક્તિ એ બનાવનાર માલિકને મળી શકે છે, એ ઈશ્વરને જાણી શકે છે. અને એટલા માટે આપણા જ્ઞાની સંતો કે છે, હે જી એના ઘડનારાને ઓળખો રે, આ કોણે બનાવ્યો પવન ચરખો, ભૂલે ભૂલાવે સબ ઘટ બોલે, જ્યાં છુઓ ત્યાં સરખો, દેવડે દેવડે દેહો કારા, દેવડે દેવડે દેહો કારા, પારસ થઈને પરખો રે, આ કોણે બનાવ્યો પવન ચરખો, હે જીયા કોણે બનાવ્યો પવન ચરખો. આનો બનાવનાર કોણ છે? હેજી એના ઘડનાર અને ઓળખો, આ કોણે બનાવ્યો પવન ચરખો. આજ સુધી દુનિયામાં આપણે ઘણી બધી ઓળખાણ કરી છે. જ્યારથી જીવાત્માનો જન્મ સંસારની અંદર થયો ત્યારથી ઓળખાણ ચાલુ થઈ. જોયું હશે આપણે, નાનું બાળક હોય તે બાળકની પાસે એક એક વ્યક્તિ આવે અને બાળકને પૂછે, મને ઓળખે છે? હું કોણ છું? કોઈ કહેશે કે આ તારા મમ્મી છે, કોઈ કહેશે તારા પપ્પા છે, કોઈ કહે છે કાકા છે, મામા છે. દુનિયામાં આવ્યા બાદ જીવાત્મા હર વસ્તુનું જ્ઞાન જાણે છે, હર વસ્તુની ઓળખાણ કરે છે. ધીરે ધીરે જગતનું જ્ઞાન થતું જાય છે, એમ જગતની હર વસ્તુની જીવાત્મા ઓળખાણ કરતો જાય છે. કોઈ પણ નવી વસ્તુ જોવે છે, તરત બાળકને પ્રશ્ન થાય, આ શું છે? તો આ જ પ્રશ્ન આખી જિંદગી આપણે જગતમાં રહ્યા, દુનિયાની હર વસ્તુનું જ્ઞાન વ્યક્તિ જાણે છે, પણ આજ સુધી એ પ્રશ્ન કોઈ જ્ઞાની સંતોની પાસે જઈ, કોઈ સદગુરુની પાસે જઈ જીવાત્મા એ પ્રશ્ન નથી કરતો કે આખરે પરમાત્માની જેની ચર્ચા આપણે સાંભળીએ છીએ, જેની મહિમાને આપણે સાંભળીએ છીએ, જેના આપણે ગુણ ગાઈએ છીએ, તો ગુણ ગાયા પછી, મહિમાને સાંભળ્યા પછી આજ સુધી આપણે કોઈને એ પ્રશ્ન કેમ ન પૂછ્યો કે આખરે પરમાત્મા શું છે, એ ભગવાન કેવા છે, ઈશ્વર ક્યાં રહે છે? બસ એ જ વસ્તુનું જ્ઞાન જાણવા માટે હંમેશા સદગુરુની જરૂર પડે છે. કારણ કે
આ સમાજની અંદર આપણે જોયું છે, આ જગતમાં આપણે જોયું છે કે હર વસ્તુના જાણકાર એક વ્યક્તિ હોય છે. દરેક ક્રિયાનું જ્ઞાન, જેમ કે ગુજરાતી આપણે શીખવું હોય તો ગુજરાતીના ટીચર હોય છે. અગર કોઈને ઇંગ્લિશનું જ્ઞાન જાણવું હોય તો ઇંગ્લિશના ટીચર હોય છે. કોઈને કપડાં સીવવાનું જ્ઞાન જોઈએ તો એના માટે કપડાં સીવતા શીખવા માટે એની પાસે જવું પડે છે. હીરાને ઘસવા માટેનું જ્ઞાન લેવા માટે એની પાસે જવું પડે છે. હર વસ્તુના જાણકાર આ દુનિયાની અંદર એક વ્યક્તિ હોય છે. એવી જ રીતે આ સમાજની અંદર, આ જગતની અંદર એક એવી વ્યક્તિ, એક મહાન શક્તિ આવે છે કે જે આપણને ઈશ્વરીય તત્વનું જ્ઞાન કરાવે છે, જેના જાણકાર હોય છે. બસ એ જાણકાર આ દુનિયામાં સદગુરુ હોય છે અને એ સદગુરુ બાહરિક દુનિયાનું જ્ઞાન નથી આપતા. સદગુરુ મળી જાય તો આપણને હંમેશા આંતરિક જગતનું જ્ઞાન કરાવે છે. બહિર્મુખી જે આપણું મન ભટકે છે એ જ મનને અંતર્મુખી બનાવે છે અને એ આપણા મનને પાયા સુધી લઈ જાય છે કે વાસ્તવની અંદર આપણા જીવનનો પાયો શું છે, આપણા જીવનનો આધાર શું છે, જેના આધારે આપણું આ જીવન ટકેલું છે. જ્ઞાની સંતોએ, શાસ્ત્રોએ તો કેવળ જીવનની જ વાત નથી કરી, પણ સમસ્ત સંસારની વાત કરી છે, સમસ્ત સૃષ્ટિની વાત કરી છે કે આખું જગત શેના આધારે ટકેલું છે. આજે આપણે દુનિયામાં જોઈએ છીએ કે કોઈ પણ વસ્તુ હોય એ આધાર વગર ક્યારેક ટકી ના શકે. હર વસ્તુને આધાર જોઈએ છે. ખુરશી છે ને તો એનો બી આધાર પાયો છે. એક ટેબલ હોય એનો આધાર પાયો છે. એક પલંગ હોય એનો આધાર પાયો છે. અરે ખાલી આપણે માંડવો નાખવો હોય તો એના આપણે લાકડી, ટેકો, એનો આધાર જોઈએ છે. હર વસ્તુ આધાર વગર રહી નથી શકતી. તો આ સૃષ્ટિની અંદર આપણી નજર સામે આપણે જોઈએ છે કે આટલું મોટું આકાશ છે, કોના આધારે હશે? આટલી મોટી સમસ્ત ધરતી છે, પૃથ્વી છે, એ કોના આધારે હશે? આ સૂર્ય કાર્ય કરી રહ્યા છે, એ કોના આધારે કરી રહ્યા છે? બસ આ જગતમાં કેવળ એક શક્તિ છે જેના આધારે સમસ્ત સૃષ્ટિ ટકેલી છે અને એ શક્તિ કઈ છે? તેના માટે ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે કે હે દેવી ઉમા, એક એવું શબ્દ છે, એક એવું નામ છે તેના આધારે સમસ્ત જગત ટકેલું છે, સમસ્ત સંસાર ટકેલો છે અને એ એક શબ્દ, શબ્દ ही ધરતી, શબ્દ ही આકાશ, શબ્દ ही શબ્દ ભયો પ્રકાશ, સગલી સૃષ્ટિ શબ્દ કે આ છે, નાનક શબ્દ ઘટાઘટ આ છે. કે એક એવો શબ્દ છે, એક એવું નામ છે જે શક્તિના આધારે સમસ્ત સંસાર ટકેલો છે. શબ્દ ही ધરતી, શબ્દ ही આકાશ, કે એક શબ્દ, એક નામ છે જેના આધારે આકાશ ટકેલું છે. જે આજ સુધી આપણે દ્રષ્ટિમાં ક્યારે નજર એવી નાખી ખરી કે આપણે એક ખાલી મકાન બનાવવું હોય, સ્લેબ ભરવો હોય તો એના બીમ હોય છે જેના આધારે આપણે સ્લેબ ભરીએ છીએ. તો આટલું જે વિશાળ આકાશ છે એ આકાશનો આધાર શું છે? ત્યારે કોઈ કોલમ, બીમ આપણે જોયા નથી. એ શેના આધારે ટકેલું છે? બસ એક શક્તિ છે, પ્રભુના નામની શક્તિ છે, જે શક્તિના આધારે સમસ્ત સંસાર ટકેલું છે. બસ સજનો, પણ એ શક્તિને જાણ્યા વગર આપણું આ જીવન વ્યતીત થઈ જાય છે. ધીરે ધીરે સમાજની અંદર, જગતની અંદર હર વસ્તુની ઓળખાણ કરી, અરે જન્મ થયો ત્યારથી ઓળખાણ ચાલુ થઈ. હું કાકા, મામા, માસી, આમ આખી જિંદગી વ્યતીત થઈ ગઈ. પણ અફસોસની વાત તો એ છે કે વ્યક્તિનો જ્યારે અંતિમ સમય ચાલતો હોય છે, છેલ્લા શ્વાસ ચાલતા હોય છે, ત્યારે શાસ્ત્રમાં કહ્યું છે કે અંતિમ સમયની અંદર એ ભગવાનના નામનું સુમિરન કરતો કરતો જાય. પણ ઓળખાણ જ નથી થઈ, સુમિરન શેનાથી કરશે? ઓળખાણ જ નથી થઈ તો પછી ઈશ્વરનું ચિંતન કેવી રીતે કરશે? અને છેલ્લે બને છે વ્યક્તિની હાલત એ થાય કે જ્યારે અંતિમ સમય ચાલતો હોય ત્યારે પણ સગાવાલા ભેગા થાય છે, પરિવારના લોકો ભેગા થાય છે અને એ સમયમાં પણ એ જ પ્રશ્ન આવીને ઉભો રહે છે, બા મને ઓળખો છો? દાદા મને ઓળખો છો? હું તમારી નાની દીકરી, હું તમારી મોટી દીકરી, હું તમારા દીકરાની દીકરી. અંતિમ સમયમાં પણ વ્યક્તિનું જીવન એ જ રીતે વીતે છે. જ્યારે જન્મ થયો ત્યારે પણ જગતના લોકોની ઓળખાણ કરી અને અંતિમ સમય થયો તો પણ જગતના લોકોએ આવીને એ જ કીધું, મને ઓળખો છો? બસ આ જગતના લોકોને ઓળખવામાં જિંદગી વ્યતીત થઈ ગઈ, પણ જેને ઓળખવા માટે આવ્યા હતા ને એની ઓળખાણ તો બાકી જ રહી ગઈ. એટલા માટે જ્ઞાની સંતો
અને મહાપુરુષો જગતમાં આવે છે અને એ સંસારમાં આવીને ભૌતિક જગતનું જ્ઞાન નથી આપતા, સંસારની કોઈ વસ્તુનું જ્ઞાન નથી આપતા, પણ એ વસ્તુનું જ્ઞાન આપે છે કે જે જ્ઞાનને લેવા માટે આપણે આ જગતમાં આવ્યા છીએ, જે ઈશ્વરને જાણવા માટે આપણે દુનિયામાં આવ્યા છીએ, જે આપણો એક લક્ષ્ય છે અને એ લક્ષ્યને આપણે ચૂકી ગયા છીએ ને એટલા માટે આ જીવનની અંદર સાચા માર્ગદર્શનની જરૂર પડે છે. એટલા માટે સદગુરુ આવે છે ધરતી ઉપર અને એ સદગુરુ આપણને એવું માર્ગદર્શન આપે છે અને આપણને આપણા જીવનની અંદર આપણા જીવનનો જે આધાર છે, જીવનનો જે પાયો છે અને એ પાયાનું આપણને જ્ઞાન કરાવે છે. અને પાયો જેટલો મજબૂત હશે ને તો બિલ્ડિંગને કંઈ થતું નથી. એમ આપણા જીવનની અંદર જે મેઇન પાયો છે એને આપણે મજબૂત બનાવવાનો છે, જેને મજબૂત બનાવવા માટેની એક સાધના છે ઈશ્વરને જાણીને ઈશ્વર ચિંતન કરે, ધ્યાન કરે, મનન કરે, જેના દ્વારા આપણે આપણા પાયાને મજબૂત બનાવી શકીએ. એવી તલાશ કરીએ, એવી શોધ કરીએ, કોઈ સંત મળે, કોઈ સદગુરુ મળે, કોઈ મહાપુરુષ મળે, એમની પાસે જઈ અને આપણે પ્રશ્ન કરીએ કે વાસ્તવની અંદર આ જીવન શેનાથી ટકેલું છે, એનો આધાર શું છે, એને જાણીને હંમેશા એનું ચિંતન કરી, સાધના કરી અને માનવ જીવનને સફળ બનાવીશું.